મહારાજ રુદિયામાં વસજો આજ સાચી ભક્તિ કેરે કાજ મારા જીવણજી મહારાજ રુદિયામાં વસજો આજ સાચી ભક્તિ કેરે કાજ રામ કબીર, જીવનજી મહારાજ ને રામ કબીર, સ્વામી પરિવાર ને રામ કબીર, સંતો ભક્તો ને રામ કબીર. સ્વામી કૃપા કરો યતિ ગણી, બાજો અનેક વિચાર, અચલ ભક્તિ દેતા હેરી, જે છે મુક્તિ ભંડાર, પાયે લાગી કરું વિનંતી. સ્વામી કૃપા કરો યતિ ગણી, બાજો અનેક વિચાર, અચલ ભક્તિ દેતા હેરી, જે છે મુક્તિ ભંડાર, પાયે લાગી કરું વિનંતી. સાખી બનતે બનિયા બત સખી, મોહન મદન ગોપાલ, મોર મુંગટ લખિયો રહી, કમલ ફિરાવતન. શ્રી ગુરુ ને પાયે લાગુ પ્રથમ પેલો, શ્રી ગુરુ ને પાયે લાગુ, કરો રે કૃપા ગુરુજી ગોવિંદ ગાઈએ, બીજું કાઈ ન માગુ. દો ઉપદેશ સદા સુખકારી, જેને મન નિર્મલ થાય, કામ ક્રોધ લોભ મોહ મમતા, વિકાર સગળો જાય. પ્રથમ પેલો શ્રી ગુરુ ને પાયે લાગુ, સતની સંગત સદા ગુરુ સેવા, સતની સંગત સદા ગુરુ સેવા, ઓર સકલ બ્રહ્મના ત્યાગી, જન્મ મરણ વરયાવા ગમન રહિત, હરિચરણે અનુરાગી. પ્રથમ પેલો શ્રી ગુરુ ને પાયે લાગુ, અનહદ શબ્દ સહેજ ધુની ઉપજે ને, ચરણ કમલ નિજવાસ, ચાર પદાર્થ દિએ ગુરુ મેરે, ગાવત જન રોહિદાસ. પ્રથમ પેલો શ્રી ગુરુ ને પાયે લાગુ, રૂમ ગોવિંદ આવે હરિયા, તવે હેને મુખે મોરલી બજાવે, દેવકી કે આંગણામાં તુલસી કો બળાવો, હરિ જસોમાંથી આંગણામાં ખેલો પ્યારે લાલાના, દૂર ખેલાન જીવ જાવરે, દોટા વિના હરિ સાજ પડે ને, ઘેર આવો પ્યારે લાલાના, જમના કે નીર તીર ધેન ચરાવે, હરિ ગૌધન ખીરે સંગ નીર ખતાયાવે, કહેતા કબીર મેરો રોવાના સુગાવે ના, હરિ તીના લોક રમીરયો રે તોટાવીના, રોમ જોમ ગોવિંદ આવે. પરબ્રહ્મ પદ્મનાભ પુરુષોત્તમ ભેળે નહીં, હરિ અવિગત ગોવિંદ સંત સાર કરો, શ્રીપતિ ધની
હરિ ચતુર્ભુજ શ્યામલો વર્ણ સારંગધર સોહામાનો હરિ રૂવડલો વૈકુંઠરાય દુષ્કૃતરણ દામોદરો હરિ નિરંજન નિરાકાર નિષ્કલંક પુરસો યારાઈ હરિ ગાયે દ્વારકરાવ શ્યામનો વરણ સોહામનો હરિ સેવો સમર્થ સાર પાર નો કોઈ નવલ હોય હરિ સોહી છે અવિનાશ વાસયા પે વૈકુંઠ ધની હરિ માધવ મુકંદ મોરાર માવદેવ સોહામાનો હરિ ભક્તિ મુક્તિ દાતાર નારાયણ છે નિરમનો સદા સારંગધર સુવિચાર પાર લોકાનયો યાતમોય અવાવે ગમલ સમવાર તારણ ત્રિભુવન ટાલવલોય જીવડો મોહ્યો છે કલ્પના માય કલીને કાલે જીવ જંપીઓય હરવીના નાલય કેમ રે ઉષા સદો સ્વામી સરંગધરોય સદા વૈષ્ણવ મન રે ઉછા આનંદ અંગે ઉલટ્યાય ભલે આવ્યા પરબ્રહ્મ રાવલો વૈષ્ણવ જન્મ પરવાર્યું હરિનો વરત્યો જય જયકાર સાર બોલો હવે સમુદર હરિનો આવ્યો રે મન વિશ્વાસ પાસ છૂટ્યા ચોખાન નાય બાપ ઘેર ઘેર વૈકુંઠવાસ દાસ તમારા વિનય ભલે આવ્યા પરબ્રહ્મરાય સમરથ ધનીને સંતોષી હોય આરતી બંદી છોડ સમરથ કીરે પાવન નામ મુંગત હોય જીવ કીરે પાવન આરતી કાલ પ્રથમે પાવોધારે સતજુગમાં સત શબ્દ પ્રકાશે આરતી કાલ જુગ પ્રગટી રે આય ત્રેતા રઘુપતિ નામ ધરવો આરતી કાલ મુખ મંગલ ગાવે દ્વાપર એ કૃષ્ણ નામ ધરવો આરતી કાલ કર મંદિરે આશા કલ જુગ માય કમીર પ્રકાશ ચારો રે જુગ ધરો એક શરીર જન જ્ઞાની ઉપદેશ કબીર આનંદ આય રતિ હર કયા પારતી હરિજન આય મેરે પ્રાણ યાદ રતિ સંતો દર્શન મેરે ત્રણ તાપ નિવાર જન્મ મરણ ભવ સાગર તારો સાક કમલી ભોજન પાવ સંત સંગત મલી હરિના ગુણ ગાવો ઘેર ઘેરે મંગલ હોત બધાય જન જીવન તહ બલે બલે જાય આનંદ આય રતિ હર ખય પાર હરિજન આય મેરે પ્રાણ રામ કબીર સ્વામી કૃપા કરો યતિ ગણી ભાજો અનેક વિચાર અચલ ભક્તિ દેતા હેરી જે છે મોતી ભંડાર પાયે લાગી કરું વિનંતી સ્વામી કૃપા કરો યતિ ગણી ભાજો અનેક વિચાર અચલ ભક્તિ દેતા હેરી જે છે મુક્તિ ભંડાર પાયે લાગી કરું વિનંતી કબીર સાહેબ ની સાખી કામી ક્રોધી લાલચી ઇનસે ભક્તિ ન હોય
ભક્તિ કરે કોઈ સુરમાં, જાતિ બરન કુલ ખોય કબીરા, જાતિ બરન કુલ ખોય. કામી ક્રોધી અને લોભી લાલચુ માણસથી ભક્તિ થઈ શકતી નથી. અને જે કોઈ સાચા દિલથી ભક્તિ કરે છે તે જાતિ વર્ણ કે કુળથી પર બની જાય છે. Those steeped in desire, eager and greed have no peace for God in their heart. Transcend caste, floor, and creed to ensigner God in your life and heart. સર્વે ભક્તોને સંધ્યા આરતીના રામ કબીર રામ કબીર રામ કબીર રામ કબીર રામ રામ કબીર કબીર. રામ સંધ્યા આરતીના સર્વે રામ ભક્તોને કબીર રામ રામ કબીર. સર્વે बंद ભક્તોને कर સંધ્યા दीजिए। આરતીના રામ કબીર રામ કબીર. माइक्रोफोन बंद कर રામ दीजिए। કબીર भक्त मिलन છે રામ રામ કબીર. કબીર આપણું ભક્ત મિલન છે સંધ્યા રામ આરતીના કબીર રામ राम કબીર રામ કબીર. माइक्रोफोन बंद कर दीजिए। ઇન્દિરાબેન છે. वो हिंदू છે આપણે દરબાર નથી થઈ એ દરબાર ને અહીંયા આગળ રહે છે. I think I got all. Okay. राम कबीर सर्व भक्तों ने आदत से मजबूर चलता है અને એ જ આપણને પરિવાર બનાવે છે. સર્વે ભક્તોને રામ કબીર, જીવનજી મહારાજ ને રામ કબીર. સંતો આપણે ઘણા સમયથી આપણે ત્રણ મહિનાથી 2 મહિના અને આજે ત્રીજો મહિનો આપણે ચેપ્ટર 3 આવશે. આપણે સિદ્ધાર્થ નવલકથા પર આપણે આપનો પ્રવાસ આપની જર્ની ચાલુ છે. આપણે સિદ્ધાર્થને સમજવાનો પ્રયત્ન કરતા રહેલા છે અને એની સિમિલારિટીઝ જે એનું સમય છે જે આપની સમાજ જોડે તે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરતા રહ્યા છે. તો સંતો આપણે પહેલા ચેપ્ટરની અંદર જોયું એક બ્રાહ્મણ પુત્ર ને પ્રશ્ન થાય છે, એનો અંતર્નાદ ઇનર વોઇસ એને પૂછે છે અને ત્યાંથી એની જર્ની એનો પ્રવાસ શરૂ થાય છે. એના પિતાની આજ્ઞા લે છે અને પિતાની આજ્ઞાથી એ એના અંતર્નાદને સમજવાની કોશિશ કરે છે. આપણે ટૂંકમાં કહેવું હોય તો આત્મજ્ઞાન. આત્મજ્ઞાન શું છે? અંદરનો અવાજ છે, એને સમજવાનો પ્રયત્ન કરતો રહેલો છે. આપણે ગયા ચેપ્ટરમાં દેખું અને આપણે વાત કરી એક પ્રવૃત્તિવાદની સાઇન વેવ દેખી. પ્રવૃત્તિવાદ નિવૃત્તિવાદની આપણે સાઇન વેવ દેખી અને એના સ્ટેપ સમજવાની આપણે પ્રયત્ન કર્યો. અને મીડિયમ લાઇન જે હોય છે તે મહારાષ્ટ્રની વાત આપણે આ પૂનમની વખતે કરીશું. સો આપણે આગળનું ચેપ્ટર જોઈએ તો પહેલા એક વસ્તુ કરીએ, એક સમજવાની કોશિશ કરીએ કે આપની જો રિસોર્સિસ ઓછા હતા તો એમ પાડી કે આપણે પોસ્ટપોન કરીએ આ ભક્ત મિલન અને આપણો કતિબંધ સમાજ છે, આપણે વ્યક્તિઓ છે જે જવાબદારી એમને જે લીધી છે આજે ઇન્ડિયાથી પણ આપણી જોડે જોડાયેલા છે અને આપણે આપણનું માર્ગદર્શન કરશે આગળ. સો જે આગલું ચેપ્ટર છે તે ગૌતમ બુદ્ધ જોડેની મુલાકાત છે એની સિદ્ધાર્થની જર્ની જે સમાવાનીથી આગળ જેને ગૌતમ બુદ્ધ જોડે જાય છે એની જર્ની છે. તેની આપણે એ જર્ની એ પ્રવાસને આગળ જોઈએ અને આપનો પણ આપણે અંતર્નાદ આપનો જગાવી આપના અંતર્નાદને સમજવાની કોશિશ કરીએ. આપણે દરેક વ્યક્તિનો અંતર્નાદ હોય છે, એને સમજવો, સાંભળવો, એની પર ચાલવાનો પ્રયત્ન કરીએ કે એને સમજવા માટેના જે પણ આપણે સ્ટેપ્સ હોય સિદ્ધાર્થે જે લીધા એ આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સો આગળ જોઈએ તો આપની જોડે જીનલબેન આવશે, પછી પ્રેમજન મહારાજ આવશે અને નરેશભાઈ આવશે કન્ક્લુઝનની અંદર. સો જીનલબેન પ્લીઝ આવો. રામ કબીર. સર્વે સંતોને મારા રામ કબીર. આજે હું તમને ઇંગ્લિશમાં ચેપ્ટર 3ની સમરી કહેવાની છું. એટલે ચેપ્ટર 3નું નામ છે ગૌતમ અને એની સમરી હું તમને ઇંગ્લિશમાં કહીશ અને પછી હોપફુલી એનું થોડું ગુજરાતીમાં પણ તમને પછી સાંભળવા મળશે. ઓકે.
This is our fifth meeting, and we have been discussing the spiritual book Siddhartha by Hermann Hesse. We met Siddhartha, the Brahman Putra, in the first chapter. We learned that he excelled in life and quickly mastered the life of a Brahman from his father. But he was unhappy. So he decided to leave home to try something new and live with the wandering ascetics, the samanas. Here, he again excelled and learned all the skills very quickly. But once again, he realized that this new lifestyle didn't align with his goals. So again, he decides to leave the samanas and go see what Gautam Buddha has to offer. During both of these transitions, his friend Govind goes with him like his shadow. So now we will see what happens next in their journey of life. So the conversations between Govind and Siddhartha are always interesting. As we talked about last time, Siddhartha questions the concept of teaching and learning, but he still decides to go see what is so special about Gautam Buddha. Gautam and his disciples usually beg for food in a town called Savatthi, and hundreds of people gather in a place called Jetavana to hear his teachings. Govind becomes excited to learn this news, and then they go to this place where many pilgrims are waiting for Buddha to arrive and to listen to him. In the morning, the place is filled with yellow-robed monks. So all the Gautam Buddha's followers are wearing yellow robes. Note that the uniform attire of these monks, when Siddhartha and Govind see this, they are witnessing the following of Buddha. But Siddhartha wants to see Buddha himself. And he sees him begging in town for food and was immediately able to identify him. How did he identify Buddha immediately? Well, it was by his calm, his silent, his peaceful look, the way he was presenting himself. Now that Siddhartha sees Buddha in the town, he realizes he was wrong to wonder what Buddha can actually teach him. Even without hearing a word of his teaching, they both feel this holiness from his appearance. Now he sees Buddha's knowledge of truth. So then Siddhartha and Govind decide to follow and watch Buddha all day. Instead of looking for food and asking for food, they decide to follow him. And in the evening, they hear his teachings and realize how wise he is. His voice is calm and powerful. So the question is, the one question that I asked, well, why does Buddha have so many followers? Was it his teachings or was it him? And I think the answer is, it was him. Gautam Buddha reflected his teachings. That means he showed what he was teaching to others. He was peaceful, just like his teachings. Serenity and goodness just flowed from him. After the teaching, Govind asks to be accepted into the fellowship, to follow him, because he was convinced, he knew that there was nothing higher, no higher knowledge where he can seek refuge. After he's accepted, he then goes to ask Siddhartha why he hasn't also committed to the teachings. Siddhartha tells Govind that he's proud of him for choosing his own path for the first time. See, Govind always followed Siddhartha. So this was the very first time that Govind actually decided something for himself, to follow the path. But Siddhartha does not answer his question. So Govind asks again. He says, well, why aren't you joining? But Siddhartha doesn't answer him. Govind realizes that by seeking Buddha's refuge, he'll be leaving everything that he has known, including his friendship with Siddhartha, and then he becomes sad. That night, Govind keeps asking Siddhartha, why? Why aren't you joining? What fault do you see in his teachings? Siddhartha tells him that the teachings are good and he sees no fault in them, but simply he's not ready to take refuge just yet. In the morning, Govind joins the other monks to get their yellow robes, and then he begins his new life. So this is when Siddhartha actually runs into Gautam Buddha. And this is when we see a conversation between Siddhartha and Buddha. He first asks permission to speak to him.
So now we have Siddhartha and we have Buddha, and they're having a conversation together. Siddhartha asks for permission to talk to him. Siddhartha has a high self-confidence and is not afraid to talk to anyone, even if it is the very well-respected Buddha. Siddhartha holds high respect for him, but their conversation is very honest and to the point. He tells Buddha that he's not joining to be his follower. Buddha accepts it with a smile, and Siddhartha continues by praising Buddha about some of his teachings and then questioning some other teachings. So he says, I like what you're teaching, but I also don't like this part of your teachings. Buddha praises Siddhartha for his well thought out opinion, but he lets him know that opinions has no place in his teaching. This conversation between Siddhartha and Buddha shows that they both have mutual respect for each other. But we also see that the two men are very different. One has achieved enlightenment, which is Buddha, and his thought and his mind is clear from all questions, while Siddhartha is on his soul-searching path, so his mind is still full of so many questions. Siddhartha fully believes Buddha has achieved enlightenment, but he questions if by achieving enlightenment, Buddha is done with this world cycle of life. That's a very big question, and that's the question that a lot of us are always asking. And if so, is Siddhartha on the same path? Siddhartha does not think Buddha achieved enlightenment by his teachings, but by following on his own path. Now, this is a very important statement because this is a statement that pretty much guides his decision on what to do next, right? So Siddhartha does not think that Buddha achieved enlightenment by the teachings, what he's teaching to other people, but by following on his own path. And this is the reason why he decides not to join and continue on his own journey. Buddha wishes him all the best, but asks Siddhartha if all the monks who have taken refuge in his teachings are better off following their own paths. So now Buddha is asking him, well, all of my followers, do you suggest that they follow their own path? And Siddhartha is actually very wise. He replies by saying, well, he doesn't know the answer to that for all the other disciples, but he knows the answer to that question only for himself, because he knows himself and knows that this is not the path for him. Siddhartha questions Buddha about his disciples learning too much and developing false ego and sense of security from the teachings. And this is a unique way for him to think. His entire life, he saw people around him. They were all followers who believed there is only one path to get liberation from the life cycles. But there is no guarantee that following the path of either the Brahman, the Samanas, or Buddha, or any other path will get you there. So for him, your path is something only you can decide. Buddha smiles peacefully through the entire conversation and warns Siddhartha to be careful of his own cleverness and walks away smiling. Siddhartha is still amazed at Buddha's peacefulness and wishes the same for himself. The theme that I see here the entire time is Buddha being very peaceful and calm and collected and accepting whatever happens. After interacting with Gautam Buddha, he decides he will never follow anyone else. He respects and acknowledges the greatness of Buddha. And Siddhartha blames Buddha for taking away his friend, his shadow, Govind. But this is a very important line. In the very last sentence, he also says that he is grateful to him for giving him the chance to be himself, to follow his own path. So that was a summary of chapter 3. We can take like a little bit deeper look and compare the interaction of Buddha and Siddhartha with the Samanas. Do you remember, and Samana and the Siddhartha, when Siddhartha was leaving the group of the Samanas, there was anger and ego that we saw from the eldest Samana when Siddhartha told him about his decision to leave. But with Buddha, it was a peaceful discussion and gratefulness. So the questions we all can think about, think of further is, what can we do to get to that peaceful outlook on life? How did Buddha get there?
Is there one particular path that will get us there? Or is it being true to yourself and being the best version of yourself that will get you there? What is very important here is that we learn that we must make our own choices. Well, when we make our own choices, how do you know if you're choosing the right path? Well, we can always tell if a choice is right and the path is right if that decision brings you inner peace. Inner peace is a key word here. You know it is right if it helps you get control of your ego and your anger, if it helps you get control of your emotions, if it helps you gain control of your desires and your attachments. Ask yourself, is your path, whatever path that you're taking, your own path, bringing that balance in your own life? As I said before, life is a journey and we learn from each moment, and each experience is part of our own path. The character Siddhartha changes many paths, but he never believes that the path he leaves behind is inferior or the people who choose to stay are wrong. He simply chooses to make the decision that he thinks is best for himself. So the lesson to take home from here is that the focus should always be on your own self. We should try to be the best version of ourselves. And with that, I'm going to end the summary of chapter 3 and a little bit of analysis that I gave at the end. Ram Kabir. રામ કબીર, આજે આપણે ત્રીજું ચેપ્ટર જોવાના છે, ગૌતમ. આગળના ચેપ્ટરમાં આપણે જોયું હતું સિદ્ધાર્થ સાધુઓની સંગતમાં હતો, ખૂબ શીખી ગયો, ઘણું બધું એને એચીવ કર્યું હતું. છતાં એક દિવસ એના મિત્રને એમ કહે છે કે હું અહીંયા હવે રહી શકું એમ નથી. અને એનો મિત્ર ગોવિંદ, એને આઘાત લાગે છે કે તું આવું કેમ બોલે છે? તું અહીંયા રહીને ઘણું બધું શીખી ગયો છું, કદાચ આ વૃદ્ધ સાધુઓને સંમોહિત કરવાનું પણ તને આવડી ગયું છે. એ સાધુઓ કરતા પણ તું વધારે આગળ નીકળી ચૂક્યો છું. અને ખૂબ સટીક વાક્ય, સચોટ એવું સિદ્ધાર્થ કહે છે કે મને જડ ઉપર ચાલવાની વિદ્યા શીખવામાં કોઈ રસ નથી, કોઈ ઈચ્છા નથી. એ પણ મને સાધુઓ શીખવાડે, પણ એ શીખીને હું શું કરીશ? અને એ નીકળી જાય છે. ગોવિંદ પણ નીકળી જાય છે. અને હવે ખરેખર આ પુસ્તકનો જે હાર્દ છે એ પ્રકરણ અહીંયાથી શરૂ થાય છે. આ પુસ્તક જે લખાયું એ જે જમાનો હતો, એ જે ટાઈમ પીરિયડ હતો, એ ગૌતમ બુદ્ધનો હતો, રિયલ ગૌતમ બુદ્ધનો. આજે 25 વર્ષ થયા એને અંદાજિત. લેખક એ સમયમાં આપણને હવે એન્ટ્રી કરાવે છે આ ચેપ્ટર દ્વારા. આ બંને જણા નીકળી ગયા, ચાલતા ચાલતા નીકળે છે આગળ, કોઈ ગામમાં પ્રવેશ્યા છે. અને ત્યાં સેંકડો સાધુઓ અવર જવરથી આખું નગર ભરાયેલું છે, અવર જવર ચાલુ છે. લોકો પણ સાધુઓને પ્રેમથી જુએ છે, આવકારે છે. અને એક નવું વાતાવરણ ત્યાં જોવા મળે છે. જંગલમાં હતા, કેટલાક સાધુઓની સાથે એનું વાતાવરણ જુદું હતું. એના પહેલા પિતાની પાસે હતો, પિતાની સાથે રહેતો હતો, સંસારમાં હતો, ત્યારે જુદું હતું.
અત્યારે ત્રીજી પરિસ્થિતિ આવી, થર્ડ સ્ટેજમાં. હવે પિતા નથી રહ્યા, એને છોડીને આવ્યો છે. જંગલમાંથી સાધુઓ જે હતા શ્રમણ, એમને છોડીને આવ્યો છે. અને ત્રીજી અવસ્થામાં સિદ્ધાર્થ પ્રવેશ્યો છે અને એનું વાતાવરણ એને જુદું લાગે છે, જુએ છે. એક પ્રકારની શાંતિ છે, સૌમ્યતા છે, બધા શિષ્ટાચારમાં ચાલે છે, રહે છે. પીળા વસ્ત્રો ઉપવન ધારણ કરીને ભિક્ષા પાત્રો લઈને નીકળતા સાધુઓના ટોળા એને જોયા. લોકો પણ હસતા હસતા એને ભિક્ષાઓ આપતા રહે છે. અને બંને જણ એ ગામમાં પ્રવેશે. ગામમાં પ્રવેશતા આ બધું તે જુએ છે શાંતિપૂર્વક. એની હલચલને નિહાળે છે, જુએ છે. સિદ્ધાર્થ કેટલાક પીળા ઉપવસ્ત્રો ધારણ કરેલા લોકોને આવતા જુએ છે. ત્યારે ગોવિંદને એમ કે છે, જો પેલા આવે છે એ ગૌતમ બુદ્ધ છે. એ ઓળખી જાય છે. મળ્યો નથી, જોયા નથી. અને લેખકે બહુ સચોટ શબ્દ પ્રયોગ અહીંયા કર્યો છે, ખૂબ જ સચોટ શબ્દ પ્રયોગ. કે એ ગૌતમ બુદ્ધ છે. પણ સિદ્ધાર્થને બીજા કરતા જુદા ન લાગ્યા. જે બીજા સાધુઓ શ્રમણો જે બીજા આવતા હોય પીળા વસ્ત્રો ધારણ કરીને આવનારાઓથી, એને એમાં કોઈ ભિન્નતા દેખાય નહીં. પણ લોકો જે વાતો કરતા હતા કે આ સાધુઓ માટે જે વાતો થઈ, અને એક સ્ત્રી સિદ્ધાર્થ અને ગૌતમને મળી ત્યારે સ્ત્રીએ એમ કહ્યું કે તમે પહેલી વાર આવ્યા છો, પણ ખૂબ સાચા સ્થાન પર આવ્યા છો. તમને ઘણું બધું મળશે અને એક સાચા મહાપુરુષના તમને દર્શન થશે, મળશે, તમને સાંભળવા મળશે. ગોવિંદ રોમાંચિત થઈ ઉઠે છે, એને આનંદ થાય છે. ચાલો દુરસ્તાએ મોડું થયું છે પણ આવ્યા ખરા. સિદ્ધાર્થને એવું કઈ લાગતું નથી. એવો ને એવો શાંત જ છે. એ જોયા કરે છે, નિહાળ્યા કરે છે. અને આખો દિવસ ગોવિંદને લઈને આ જે સાધુઓનું જે ટોળું હતું, જે ગૌતમ બુદ્ધ સાથે જે રહેનારા શ્રમણો હતા, એમને નિહાળ્યા કરે. નિહાળતો ગામમાં ફરે છે, આખો દિવસ ગામમાં ફરે છે. એ શું કરે છે, શું બોલે છે, શું કરે છે, શું ઉપદેશ આપે છે, લોકો સાથે વાતચીત શું કરે છે, એ બધું એ જાણે છે, જુએ છે, ઓબ્ઝર્વ કરે છે. એ ભિક્ષા નથી લેતો. અને એ દિવસે એમને ભૂખ્યા રહેવાનું નક્કી કર્યું કે આજે આપણે ભિક્ષા નહીં માંગીએ, ખાલી જોઈશું. અને સિદ્ધાર્થ તો ભૂખ્યો રહ્યો, ગૌતમને પણ પરાને, કેમ કે એ તો સિદ્ધાર્થની સાથે સંકળાયેલો હતો. એ જે કે એટલું જ કરે, પોતાની બુદ્ધિ પ્રમાણે ચાલતો નહોતો. તો લેખકે અહીંયા પ્રયોગ કર્યો છે કે એ લોકો તો ભૂખ્યા રહ્યા. સાંજે એક પક્ષી ખાય એના કરતા પણ ઓછો ખોરાક એમને લીધો. એટલે એમને ભીખ માંગી નહીં, ભિક્ષા માંગી નહીં, કશું લોકો પાસેથી ગ્રહણ ન કર્યું. પરંતુ એને જે ગ્રહણ કર્યું એ કોઈને દેખાયું નહીં, લેખકે પણ નથી કહ્યું. અને એ ગ્રહણ શું કર્યું? તો કે એને આખો દિવસ ફરીને ઓબ્ઝર્વ કર્યું. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધની સાથે રહી, ગૌતમની સાથે પાછળ ફરી
એને નિરીક્ષણ કર્યું, આખો દિવસ નિરીક્ષણ કરતો રહ્યો, લોકોની વાતો પણ સાંભળી, લોકો એમના માટે શું શું કહે છે, કેવા પ્રભાવથી લોકો આકર્ષાય છે એમની સાથે, એ પણ એને જોયું. અને રાત્રે એમનું પ્રવચન પણ હતું, તો એની પણ વાતો લોકો કરતા અને લોકો ખૂબ આનંદિત થઈ ઉઠતા. ગોવિંદ એ તો ખૂબ પ્રભાવિત થઈ ગયો, આતુર હતો એમનું પ્રવચન સાંભળવા માટે, ખૂબ જ આતુર હતો. અને સિદ્ધાર્થની જગ્યા નહીં, આપણે આ મહાપુરુષનું, એ મહાપુરુષ તરીકે સંબોધન કરે છે, પ્રવચન સાંભળવા મળશે, કેવો ધન્ય દિવસ હશે કે આપણે કોઈ સાચી દિશાનું જ્ઞાન આપણને પ્રાપ્ત થશે, મળશે. સિદ્ધાર્થ કોઈ જવાબ નથી આપતો, એના મોઢાના કોઈ ભાવ બદલાતા નથી, એવો ને એવો શાંત બેઠેલો. એને નથી લાગતું કે પ્રવચનો સાંભળવાથી કશું થાય, કોઈ પરિવર્તન આવે. એનાથી શું થાય? 2500 વર્ષ પહેલાની પરિસ્થિતિ અને આજની કમ્પેરિઝન આપણે કરીએ તો એમાં કઈ ફેર પડ્યો નથી. માણસો આ જ કામ કરે છે. લેખકને જે દર્શાવ્યું છે તે આ વસ્તુ દર્શાવ્યું છે કે 2500 વર્ષ પહેલા પણ માણસ આ જ વિચારતો હતો, આ જ લાઈન પર ચાલતો હતો, અને 2500 વર્ષ પછીનો આજનો માણસ પણ આ જ લાઈન પર કામ કરે છે. કોઈક પ્રસિદ્ધ થયો, કોઈક ખૂબ જ કીર્તિ મેળવી તો લોકો ટોળે ટોળા એની પાછળ નીકળ્યા કરે, પણ કોઈ ઓબ્ઝર્વ નહીં કરે, કોઈ તુલના નથી કરતું, કોઈ અભ્યાસ નથી, કોઈ સ્ટડી નથી કરતા. આપણે બસ ખેંચાવું, દોરવાવું, જોડાઈ જવું, અને પછી એ છે કે એ કરતા રહેવું. એનાથી વિશેષ 2500 વર્ષથી માણસે કઈ નથી કર્યું. પણ લેખક હર્મન હેસ, એને કઈક દુનિયાને જુદું આપવું છે, એટલે એને જે આ સિદ્ધાર્થનું પાત્ર જે બનાવ્યું એ અનોખું છે. એ કોઈનો દોરવાતો નથી. કશુંક નવું જોવે તો તરત પોતાનો પ્રતિભાવ આપતો નથી, વ્યક્ત નથી કરતો. પિતાને ત્યાં હતો, આપણે પાછળ જઈએ થોડા. પિતા જે કરતા હતા એ શીખ્યો, નિષ્ઠાપૂર્વક શીખ્યો. ધ્યાનમાં બેસતો, ઓમનો જાપ કરતો, યજ્ઞ કરતો, ઉપવાસ કરતો, બધું જ કરતો, બધું શીખી ગયો. એને શાસ્ત્રોનો, ગ્રંથોનો અભ્યાસ કર્યો અને શાસ્ત્રાર્થ પણ કરતો, જે એના પિતા કરતા હતા. અને એના જેવા બીજા ઘણા બધા લોકો કરતા હતા. એના પિતાની સાથે તેના રહેનારા જે લોકો સંસારીઓ હતા, જે લોકો કામ કરતા હતા, એ બધું એ કર્યું, એ શીખ્યો. પણ શીખતા શીખતા એ વિચારતો હતો ઇનર માઇન્ડથી, આ બધું કરવાથી શું, આ બધું કરવાથી શું થાય? એને કંઈક ડિફરન્ટ કરવું હતું, એને કંઈક નવું કરવું હતું. અને એટલે જે એના મિત્રને એમ કહે છે કે હું આવતીકાલે સાધુની સાથે જતો રહીશ. એને પિતાનું ગામ છોડ્યું, વસ્ત્રો છોડ્યા અને નીકળી ગયો, અને સાધુઓની સાથે જંગલમાં જઈને વસ્યો. સાધુઓ જે કરતા હતા એ બધું એ શીખ્યું, બધું એ કરતો રહ્યો.
શીખતો ગયો, ઘણો આગળ વધી ગયો. એને સમોની વિદ્યા પણ શીખી લીધી. અને એના મિત્રને એમ લાગ્યું ના તું તો ખૂબ આગળ વધી ગયો. જ્યારે પિતા પાસે હતો ત્યારે પણ એનો મિત્ર ગોવિંદ એમ કહેતો હતો કે તું તો ખૂબ આગળ નીકળી ગયો છું. અહીંયા પણ એમ કહે છે તું તો બહુ ડિફરન્સ છું, ખૂબ આગળ નીકળ્યો છું. પણ સિદ્ધાર્થને એમ લાગે છે કે ના, હું તો બીબા છાપ જ છું. એક ફ્રેમમાં મને મળી દેવામાં આવ્યો હોય. એક ફોટો ફ્રેમમાં આપણે કોકને મળી દઈએ, એમાં ફોટો બદલાયા કરે પણ ફ્રેમ ની જ હોય. તો લોકો એ ફોટો ફ્રેમ જેવા થઈ ગયા છે. ફ્રેમ એકની એક જ છે, ફોટો બદલાયા કરીએ. આપણે ફોટા બદલીએ પણ ફ્રેમ ની જ હોય. આપણે એમ લાગે કે ઓહો અદભુત, એક પછી એક અદભુત આવતું જાય, પણ એ ફ્રેમ તો એની એ જ છે. અંદરના મોડા બદલાતા જાય, ચહેરા બદલાતા જાય. અને મોડા અને ચહેરા બદલાય એથી શું? આપણે ફોટો ફ્રેમમાં મળાઈને ફિટ થવા માટે એ સિદ્ધાર્થ આવ્યો નહોતો. એને એ પસંદ નહોતું કે કોઈ ફ્રેમમાં કોઈ મને મળી દે અને ત્યાંથી જોયા કરે. એને કંઈક નવું કરવું હતું. અને એટલે સાધુઓને છોડીને પણ નીકળ્યો. અને આજે જેની ખૂબ વાતો ચાલતી હતી, ભારતમાં ખૂબ પ્રસિદ્ધ હતા, જેના દર્શન કરવા માટે હજારો લોકો આતુર હતા, જેને સાંભળવા માટે હજારો લોકોની લાઈનો લાગતી, હજારોના ટોળાઓ આવતા, અને એમના એક શબ્દ પર હજારો યુવાનો સંન્યાસ લેવા માટે તૈયાર રહેતા, તત્પર રહેતા, પીળા વસ્ત્રો ધારણ કરીને સંસાર છોડી દેતા. ખૂબ પ્રભાવી. એમના એક દર્શન માત્રથી લોકોને એમ લાગતું કે અમારી જિંદગી બદલાઈ જશે. આજે એવા મહાપુરુષ એમની સામે હતા. તો પણ સિદ્ધાર્થ એનામાં કઈ બદલાયું એવું લાગતું નહોતું. એ જરાય પ્રભાવિત ના થયો. આખો દિવસ ફર્યો, એમને નિહાળ્યા. એ શું કરે છે બધું જોયું. સાંજે પ્રવચન છે એ પણ એને સાંભળ્યું, લોકોની વાતો પણ સાંભળી કે લોકો શું શું કહે છે. અને આ બંને યુવાન સાધુ, બંને યુવાન હતા. એમને તો એક સ્ત્રીએ ખૂબ પ્રેમપૂર્વક કહ્યું કે તમે ખૂબ સાચા સ્થાન પર આવ્યા છો. તમને આજે જે કંઈ મળવાનું છે એ અદ્ભુત છે. અને આ બે ઓળખાઈ જાય એવા હતા. કેમ? તો કે બૌદ્ધના સાધુ નહોતા, એટલે બુદ્ધનો વેશ એમની પાસે નહોતો. એ તો જંગલમાંથી જે વેશ લઈને આવ્યા હતા એ હતું, એટલે ઓળખાઈ ગયા. આજે પણ આપણે ઓળખીએ છીએ, વેશથી લોકોને ઓળખીએ છીએ કે ભાઈ આ કયા સંપ્રદાયમાંથી આવે છે, કઈ પરંપરાના છે. કે દરેકના પોતાના વેશ છે. આ બંને પાસે પણ પોતાનો અલગ વેશ હતો. અને ત્યાં એ નગરમાં તો ગૌતમ બુદ્ધના અનુયાયીઓ જે હતા એમનો વેશ જુદો હતો. આ બે સિવાય બધાના વેશ એક સમાન હતા. અહીંયા ત્રીજી કોઈ વ્યક્તિ હતી નહીં, એટલે આ બે ઓળખાઈ ગયા. પણ સિદ્ધાર્થને એની સાથે કોઈ વાંધો નહોતો. એ તો જોવા માટે આવ્યો. બે જગ્યા તો એને છોડીને ત્રીજી જગ્યાએ આવ્યો છે. એને કશું ડિફરન્ટ કરવું છે, જોઈએ છે. શું જોઈએ છે હજુ તો ડિસાઈડ નથી કરી શક્યો. કેમ કે એ તો ખોજી છે. એ સંશોધન કરવા નીકળ્યો છે, શોધવા નીકળ્યો છે. અને આ ચેપ્ટર પર તો ખૂબ લાંબુ કહી શકાય એમ છે. ખૂબ લાંબુ ચાલશે. આપણે હજુ તો ગૌતમ અને સિદ્ધાર્થની મુલાકાત આપણે પહોંચ્યા નથી. એ આવતા સેશનમાં આપણે પહોંચીશું આ ચેપ્ટરમાં. પણ અત્યારે લેખક આ પ્રકરણ દ્વારા આપણને હલાવે છે, ઢંઢોળે છે, ખંખેરે છે. જેમ પેલા બોર ઉપર બોર લાગ્યા હોય
અને આપણે બોર ખાવાનું મન થાય, આપણે લાકડીથી બોર હલાવીએ, ઢંઢોળીએ, અથવા તો થડને પકડીને ઢંઢોળીએ અને પછી બોટ નીચે પડે. એમ આ પ્રકરણ દ્વારા મનુષ્યને હલાવે છે. અંદર કંઈક હાલવું જોઈએ ભીતરમાંથી. અને જો ભીતરમાંથી કશું હાલે નહીં તો પછી પેલું મીઠું બોર છે ને એ નીચે નહીં પડે. તમે કદાચ સમજી ગયા છો મારે બોર કોને કહું છું. તો આ પ્રકરણ દ્વારા આપણને ઢંઢોળી રહ્યો છે, હલાવી રહ્યો છે લેખક. એના અલગ અલગ પ્રકરણમાં આપણે અલગ અલગ સ્ટેપ જોયા, સ્ટેજ જોયા. જો વાર્તા એના પૂરા ફોર્મમાં તો આવી નથી. ક્યાં જશે આગળ એની આપણને ખબર નથી. કદાચ આપણે આખી આખી વાંચી નાખી હોય સ્ટોરી તો પણ આ સહેલાઈથી સમજાય એમ નથી. કારણ કે આ તો ભીતરથી હલવાની વાત છે, બહારથી નથી. ભીતરથી, અને ભીતરથી આપણે હાલીશું. કોઈક આપણને ખંખેરશે તો પેલા બોર પડશે. અત્યારે સિદ્ધાર્થની સામે ગૌતમ પ્રગટ છે, પણ વાત નથી કરતો, કશું પૂછતો નથી, ખાલી જુએ છે, નિહાળે છે, નિરીક્ષણ કરે છે. અને નિરીક્ષણ કરીને એ હવે એનું માર્કિંગ કરશે, હવે કમ્પેરિઝન કરશે. એ એના જ્ઞાત મનમાં ચાલે છે. એ ચેપ્ટરમાં લેખક સ્પષ્ટ પહેલા કહેતો નથી, એ નહીં દેખાય. એ આ અનસીન વસ્તુ છે, અનસીન પાર્ટ છે. પહેલા પિતા પાસે હતો ત્યારે પણ એને ઓબ્ઝર્વ કર્યું, એનું મૂલ્યાંકન કર્યું. સાધુની સાથે રહીને પણ એનું મૂલ્યાંકન કર્યું. અને આ સિદ્ધાર્થનું પણ મૂલ્યાંકન, સિદ્ધાર્થ ગૌતમનું પણ મૂલ્યાંકન કરતો રહે છે. એ અનસીનમાં કરતો રહે, એના ભીતરમાં એ ચાલતું રહે છે. આપણા ભીતરમાં કશું ચાલે છે કેમ? કે પછી બસ આપણે ઉદા ભગતમાં જન્મ્યા, બાપાએ કહ્યું તું કંઠી બાંધી દેવાનું, એટલે આપણે કંઠી બાંધી દીધી. કોઈ મહારાજ પાસે બંધાવીએ છીએ, કોઈ પડસારી બંધાવીએ છીએ, કોઈ નહીં બંધાવ્યું હોય. આપણે ઉદા ભગત થઈ ગયા, રામ કબીર કહેતા થઈ ગયા. જયભાઈ નરેશભાઈ આ ચેનલ ચાલુ કરી એટલે આપણે ગોઠવાઈ ગયા. સવાર પડે એટલે પ્રભાતે ગઈ નાખવાનું, રાત પડે એટલે આરતી ગઈ નાખવાની. મહિનામાં એક દિવસ આપણે સત્સંગ કરી લેવાનો કે ભાઈ ભક્ત મિલન આવી ગયું. પણ આપણને કોઈ કઈ ખંખેર્યા કે આપણે આપણી જાતને ખંખેરી? કોઈ ખંખેરવા નહીં આવે, કોઈ લાકડી લઈને મારવા નહીં આવે. જેમ આપણે પેલા બોર પર મારીએ છીએ, આપણે આપણી જાતને ખંખેરવી પડે. અને સિદ્ધાર્થ એની જાતને ખંખેરી રહ્યો છે, ધંધોળી રહ્યો છે, શોધી રહ્યો છે. એને બોર જોઈએ છે, એને ફળ જોઈએ છે, ઉત્તમ ફળ જોઈએ છે. નીચે તો વેખરાયેલા ઘણા બધા પડ્યા હશે, પણ એ નથી જોઈતું. ઉપર લાગેલું ફળ, ઝાડ પર લાગેલું તાજું ફળ જોઈએ છે. બાકી નીચે વિખરાયેલા તો ઘણા બધા પડ્યા છે. આ જે હતા બધા એ વિખરાયેલા ફળો હતા. બધા જે ગૌતમ સાથે ચાલી રહ્યા છે, આજુબાજુ ચાલે લોકો વાતો કરે, એ તો બધા વિખરાયેલા ફળ જેવા છે, તૂટી પડેલા છે, વાસી થઈ ગયા, કેટલાક કોવાઈ ગયા હશે. અને એને એ નથી જોઈતા, એને તો તાજું કંઈક જોઈએ છે, ફ્રેશ જોઈએ છે, અને જાતે તોડેલું જોઈએ છે, એચિવ કરેલું, જાતે એચિવ કર્યું એવું કંઈક એને જોઈએ છે. અને એટલે એ ઓબ્ઝર્વ કરે છે. તો સંતો આવતા રહીશું, જોડાતા રહીશું. અને આપણને જો તાજું ફળ જોઈતું હોય તો શું કરવું જોઈએ એ આપણે વિચારીશું. આવતા પ્રકરણમાં ફરી મળીશું. અસ્તુ રામ કબીર. રામ કબીર સર્વે સંતો ભક્તોને રામ કબીર.
સંતો આપણું ભક્ત મિલન એટલે શું? તો કે છે વિચાર કરતા આપણને કરી મૂકે, અને વિચાર કરતા કરી મૂકે એટલે આપણે પણ આપણું ભક્ત મિલન, જેને ટ્રેડિશન કહીએ, કે જે ટ્રેડિશનલ રીતે આપણે કરતા આવતા હતા, એ ટ્રેડિશનને આપણે તોડી. ટ્રેડિશનમાં આપણે શું કરતા હતા? તો આપણે ફક્ત મોટા ભાગે ધર્મની વાતો કરતા હતા, અને એના પરથી આપણે હટ્યા અને જેને કહીએ કે ફિલોસોફિકલ બુક આપણે પકડવાની શરૂ કરી. આપણે હર્મન હેસની સિદ્ધાર્થ પર વાતો કરી રહ્યા છીએ. જોનાથન લિવિંગસ્ટન સીગલને આપણે લીધો. મનુષ્યની પોતાની જે ગતિ છે એ ગતિ કઈ બાજુ જઈ શકે, મનુષ્યને જેને આપણે કહીએ છીએ કે અનલિમિટેડ પાવર્સ આપેલા છે, જે શક્તિ ભગવાને મનુષ્યની અંદર મૂકી છે, એ શક્તિઓનો વિકાસ તમે કેવી રીતે કરી શકો. અંગ્રેજીમાં ઘણા બધા કન્સેપ્ટ છે, અને એમાં એક કન્સેપ્ટ છે થિંક આઉટસાઇડ ઓફ ધ બોક્સ. તમે તમારી પોતાની જે રૂઢિચુસ્તતા છે, તમારું પોતાનું જે સ્ટ્રક્ચર છે, જે બાઉન્ડ્રી સમાજે બનાવી છે, તમારા કુટુંબે બનાવી છે, એની બહાર જઈને કંઈક કરી શકો છો કે કેમ, એ વિચાર કરી શકો છો કે કેમ, એની વાત અહીંયા છે. અને એ કરવા માટે, સારા વિચારો માટે આપણા મનોમંથન કરવું જ રહ્યું. અને જે ભક્ત મિલનની જે શરૂઆત કરવામાં આવેલી છે તે મનોમંથન માટે છે, ચિંતન માટે છે, આપણને એક સાચી દિશા મળે એના માટે છે. બાકી ટ્રેડિશનલ તો શું થાય છે કે આપણે આપણા મિત્રોની સાથે વાત કરતા હોય કે પછીથી કોક ને કોક પંથથી આપણે અંજાઈ જતા હોઈએ, અને પછી એની અંદર આપણે જઈએ અને ત્યાર પછીથી પેલું જીવત રનની અંદર એક ઓસ્ટ્રીચ પક્ષી હોય, મોટું વાવાઝોડું આવે તે વખતે પોતાનું માથું રેતીમાં છુપાવી દે, પણ આખું શરીર તો બહાર જ હોય. એટલે જેને પણ આપણે ફોલો કરવાની શરૂઆત કરીએ, એની અંદર આપણે કેમ ગયા એ સવાલ તો પૂછતા નથી. પ્રશ્નો પૂછવાનું સદંતર રીતે બંધ થઈ ગયું છે, અને પ્રશ્નો પૂછવાનું જે સદંતર રીતે બંધ થઈ ગયું હોય, પોતાનું મનોમંથન ન ચાલતું હોય, ચિંતન ન ચાલતું હોય, ત્યાં આગળ આપણે આજે મોટી મોટી વાતો કરીએ છીએ આત્માની શુદ્ધિની, મોક્ષની, મોક્ષ પ્રાપ્ત કરવાની, એ બધી જે વાતો કરી છે કે આ રસ્તાથી મારા આવાગમન નીવરી જશે, જે ફ્રૂટ ઓરિએન્ટેડ, જેને હમણાં પ્રેમચંદ મહારાજે કહ્યું કે આપણે જે ફળની આશા રાખીને બેઠા છે, એ જે ફળની આશા રાખીને બેઠા છે એ પહેલું જોઈએ છે આપણે, પણ એના માટે જે કર્મ કરવું છે, એના માટે મારે જે કાર્ય કરવું છે, એ કાર્ય કરવાની તૈયારી નથી. ફક્ત ચીલાચાલુ રસ્તાઓ જ આપણે ફોલો કરવા છે. અને જે સિદ્ધાર્થ, જે આ નવલકથાનું પાત્ર છે, એને બધા રસ્તા જોવા છે, જાણવા છે. એનામાં એટલી અખૂટ શક્તિ ભરેલી છે કે બ્રાહ્મણ પુત્ર તરીકે પણ એક્સલન્ટ, સાધુઓની સાથે જોડે તો સાધુઓમાં પણ એક્સલન્ટ. એને જો ગ્રેડ આપવાની આવે તો એ દરેકે દરેક પંથમાં એ ગયો, દરેકે દરેક પંથમાં એને તમારે 100% જ આપવા પડે, 1% પણ એમાંથી નીકળે નહીં. અને સિદ્ધાર્થને મંજૂર હતું. જો અત્યારે આપણને કોઈ 100% આપી દે તો આપણે તો કોલર ઊંચા કરીને અહંકાર કરીને ફર્યા કરીએ, પણ સિદ્ધાર્થને આ બધી વસ્તુઓ મંજૂર નથી. એને તો જે જોઈતું હતું એ મળે છે કે નહીં એ જ એને લાગતું હતું, અને એને બુદ્ધની અંદર જોયું. આ પુસ્તકનું ટાઇટલ જ છે સિદ્ધાર્થ. અને જ્યારે આ પુસ્તકનું ટાઇટલ આપણે સિદ્ધાર્થ જોઈએ તે વખતે આપણને લાગે કે ચોક્કસ આ તો ગૌતમ બુદ્ધની સ્ટોરી હશે, પણ ખરેખર એવું નથી. સિદ્ધાર્થ તો તમારા મારા જેવું એક પાત્ર છે, જેની અંદર જિજ્ઞાસા છે, તમારા મારા કરતા કદાચ જુદું પણ, કારણ કે દરેક મનુષ્યને ભગવાને જુદા બનાવ્યા છે. પણ આ પાત્ર એક એવું છે કે જેને કોઈ નાની મોટી વસ્તુથી સંતોષ થતો નથી. એને કંઈક મેળવવું છે, અને જે મેળવવું છે એ એને બુદ્ધમાં દેખાયું. મારા આ સ્ટેટમેન્ટ કોઈ ખોટું ના લે. એને બુદ્ધમાં શું દેખાયું? એને જે બુદ્ધમાં પરમ શાંતિ જે જોઈ, સ્પષ્ટતા જોઈ, નિખાલસતા જોઈ, અને કોઈ પણ સંજોગોમાં દરેક વસ્તુનું એક્સેપ્ટન્સ, સ્વીકાર કરવાનો એમનો જો સ્વભાવ છે એ જોયો. સિદ્ધાર્થે જ્યારે ગૌતમ બુદ્ધનો વિરોધ કર્યો તે વખતે પણ એમને સિદ્ધાર્થની ઉપર ગુસ્સો નથી કર્યો, સહેજ પણ ગુસ્સો નથી કર્યો. એની જોડે શાંતિથી વાતો કરી છે, ત્યાં સુધી કે જ્યારે સિદ્ધાર્થ એમના હૃદય ઉપર ઘા કરી દે છે કે તમે આ જે રસ્તો બતાવો છો એ રસ્તાથી તમને તમારો અનુભવ પ્રાપ્ત થયો છે, તમે મને સાચું કહો. તે વખતે પણ ગૌતમ બુદ્ધ શાંત રહે છે, સૌમ્ય રહે છે. આ જે ઊંડાણ ગૌતમ બુદ્ધની અંદર જે છે
એ જે ઊંડાણ છે એ ઊંડાણને પામવા માટેની સિદ્ધાર્થની જર્ની છે. ગૌતમ બુદ્ધને જ્યારે શાંતિનો અનુભવ થયો, એ અનુભવ વખતે શું હતું એ એમના ટીચિંગ્સમાં કે એમના ઉપદેશમાં એ આવતું સિદ્ધાર્થને દેખાયું નથી. કારણ કે દરેકનો પોતાનો અનુભવ જુદો જુદો હોય અને દરેકનો પોતાનો અનુભવ જે જુદો જુદો હોય તે બીજાની સાથે કમ્પેર ન થઈ શકે. એટલે આપણે અત્યારે વિચારવાનું એ જ રહ્યું કે આપણે શાનાથી એટ્રેક્ટ થઈ જઈએ છીએ. આપણે કોકના ઉપદેશથી એટ્રેક્ટ થઈ જઈએ છીએ કે પછી એના વ્યક્તિત્વથી આપણે એટ્રેક્ટ થઈ જઈએ છીએ. અને બંનેની અંદર તાળા વાગી જાય છે. કોઈના ઉપદેશથી આપણે એટ્રેક્ટ થઈ જઈએ તે વખતે આપણી નિષ્ઠા એમાં હોય અને ત્યાં આપણે તાળું લાગી ગયું. કોઈના વ્યક્તિત્વથી આપણે એટ્રેક્ટ થઈ ગયા અને એની પાછળ ઠેલાઈ ગયા અને ત્યાં જઈને પાછું ફરીથી તાળું લાગી ગયું. એટલે આપણે શાનાથી એટ્રેક્ટ થઈએ છીએ? કોઈના ઉપદેશથી, કોઈના વ્યક્તિત્વથી, કે પછીથી મારા પોતાના ઇનર ડ્રાઈવથી, મારી અંદર જે ભગવાને આંતરિક શક્તિ મૂકી છે, જે કબીર સાહેબે જે સ્વને ઓળખવાની જે વાતો કરી છે, જે કબીર સાહેબે આપણને જે સત્ય ને ઓળખવાની જે વાત કરી છે, જેને જીવનજી મહારાજે પણ ફોલો કરી અને એ સત્યની પાછળ ગયા અને ગુરુ ગોપાલદાસ સાથે એમને સંવાદો કર્યા. આ જે કર્યું છે એનાથી એ ઉપદેશો પાછળ નથી દોડ્યા. કબીર સાહેબને તમે જોશો, જીવનજી મહારાજને જોશો તો કોઈના ઉપદેશોની પાછળ નથી દોડ્યા, પણ એ લોકો શાની પાછળ દોડ્યા છે? તો કે એમને જે પોતાના જીવનના જે સવાલો હતા એના જવાબો એમને મળ્યા છે અને એ જવાબો જે એમને મળ્યા છે એ પોતાની મહેનતથી એમને શોધેલા છે અને પછીથી એમને અમુક જીવનમાં આચરવા યોગ્ય સિદ્ધાંતો લાગ્યા અને સંસ્કારો લાગ્યા અને સિદ્ધાંતો અને સંસ્કારો આપણને આપવામાં આવ્યા. પણ સાથે સાથે એમને આપણી થિંકિંગ એબિલિટી બંધ નથી કરી દીધી. કબીર સાહેબે આપણી થિંકિંગ એબિલિટીને બંધ નથી કરી. જીવનજી મહારાજે પણ થિંકિંગ એબિલિટીને બંધ નથી કરી. જીવનજી મહારાજ જ્યારે આપણને ઉદિત ધર્મ ઉદાત્તનો આપ્યો અને ઉદિત ધર્મ ઉદાત્તનો આપ્યો તેનો અર્થ જ એ છે કે ઉદિત જે રીતે સૂર્યનો ઉદય થતો રહે છે એ જ રીતે તમારી અંદર પણ પ્રકાશ અને જ્ઞાનનો પણ ઉદય થવા માંડે છે. હવે તમારો પ્રકાશ અને જ્ઞાન એ તમારું જીવન બદલી શકશે કે તમારા જીવનમાં જે મેળવવું છે એ આપી શકશે કે બીજી કોઈક વસ્તુ તમને આપી શકશે, તમને નિષ્ઠા આપી શકશે. કોકના જીવનમાં નિષ્ઠા કામ કરી જાય, કોકના જીવનમાં જ્ઞાન કામ કરી જાય, કોકના જીવનમાં પોતે કર્મ કર્યું હોય તે કામ કરી જતું હોય, પણ એ શું કામ કરે છે એ જોવાનું છે. આજે જયારે સ્વીટી એનાલિસિસ આપ્યું ત્યારે પણ એક્ઝેક્ટલી આ જ આવતું હતું. પ્રેમજીવન મહારાજે પણ આપણને જે વાત કરી અને છેલ્લે ગોળનો બહુ સરસ અનુસંધાન આપણને આપ્યું કે આ લેખક આપણને ઢંઢૂડી રહ્યો છે, આપણને જણાવી રહ્યો છે કે તું જાગ, તું પ્રશ્ન કર, તું તારી જાતની અંદર જા. કબીર સાહેબ આપણને એ જ કીધું, તારા સ્વને ઓળખ. કોઈ જુદી વાત નથી કરી આપણને. જેમને જે અનુભૂતિ થઈ છે તે અનુભૂતિ એમની પર્સનલ અનુભૂતિ છે. એ અનુભૂતિ આપણી હોઈ શકે કે ના પણ હોઈ શકે. એ રસ્તે જવાથી ચોક્કસ જ રસ્તા ખુલે નક્કી છે. સિદ્ધાર્થ નામનું પુસ્તક અને એમાં પણ આ જે ત્રીજું ચેપ્ટર જેનું હૃદય છે, એ જે ત્રીજું ચેપ્ટરને જો આપણે સમજીએ તો ખરેખર પાર પામી જઈએ એવું સુંદર ચેપ્ટર છે આ. કારણ કે આની અંદર તમે જોશો કે ડાયલોગ્સ, સંવાદ એકદમ ઓછા છે, નિરીક્ષણ વધારે છે, ઓબ્ઝર્વેશન વધારે છે અને ઓબ્ઝર્વેશન જે કાર્ય કરી જાય છે એ ઉપદેશ પણ ન કરી શકે. અને એ જ સિદ્ધાર્થે જોયું. સિદ્ધાર્થે આ ચેપ્ટરની અંદર બુદ્ધની સાથે, ગૌતમ બુદ્ધની સાથેના સંવાદોમાંથી જે મેળવ્યું છે એના કરતા વધારે એને ગૌતમ બુદ્ધનું નિરીક્ષણ કરીને, ઓબ્ઝર્વેશન કરીને મેળવ્યું છે. વોટ હી વોન્ટ્સ ટુ બી લાઈક એ એને આમાંથી મળ્યું છે. જેને કહે છે કે મને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, લોકો નાચે છે, એ નાચવાની મોમેન્ટ એ ગૌતમ બુદ્ધની આ ચેપ્ટરમાં આવે છે. અને આ ચેપ્ટરની અંદર ગૌતમ બુદ્ધ કહે છે કે મને મારી મુક્તિ મળી ગઈ, મને મુક્ત પામે, કેવો મુક્ત હોઈ શકું એ મળ્યું. એનો પોતાનો પડછો એ કહે છે હું લૂંટાઈ ગયો, આઈ એમ રોબ્ડ. લૂંટાઈ ગયો કેમ કે છે? તો કે લૂંટાઈ એટલા માટે ગયો કે મારો પોતાનો મિત્ર ગોવિંદ મને છોડીને ગયો. સાથે સાથે એને આનંદ પણ છે અને ગોવિંદને કહે છે કે હું તારા માટે આનંદી છું. એટલા માટે આનંદ છે કે તે જિંદગીમાં પહેલી વખત તારું પોતાનું ડિસિઝન લીધું છે.
અને એ રીતે અને એને બેસલક પણ કહે છે. અને પોતે મુક્ત થયાની અનુભૂતિ થવાની શરૂઆત થાય છે એને. પોતે કે છે કે હવે ગૌતમે પાછો સિદ્ધાર્થ મને પાછો આપી દીધો, કારણ કે હવે એની સાથે ગોવિંદ નથી, હવે એની સાથે પડછાયો નથી. હવે એની સામે જે ગૌતમ બુદ્ધે પ્રાપ્ત કરેલું છે, એ ગૌતમ બુદ્ધે જે પ્રાપ્ત કર્યું છે, પ્રાપ્ત કેવી રીતે કરવું, એનો પોતાનો રસ્તો કેવી રીતે શોધવો, એ રસ્તા ઉપર ચાલી નીકળવા માટે સિદ્ધાર્થ તૈયાર થઈ ગયો છે. અને જેને કહીએ છીએ કે જ્યાં બોરડી હલાવીએ અને જે ફળ પડે એ તો પાકા હોય તે ફળે, અને નીચે પડેલા ફળ તો બધા વેની લે. આપણે અંગ્રેજીમાં એને કહીએ છીએ લો હેંગિંગ ફ્રૂટ. જે લો હેંગિંગ ફ્રૂટ એટલે જે નીચેનું જે ફળ હોય એ તો બધા ફટાફટ તોડી લે, પણ જે આંબાની ઉપરની ટોપ ઉપરની જે કેરી હોય, જે સુંદર કેરી હોય, એના માટે તો તમારે જાતે ચડવું જ પડે ઉપર. અને એ જે ચઢાણની જે વાત છે, પ્રયત્નની વાત છે, એ પ્રયત્નની વાત આપણને અહીંયા કહેવામાં આવી રહેલી છે. એક રાજાએ 3 જણને ઉભા કર્યા અને 3 જણને એક જ થેલો આપ્યો, અને એ થેલો આપીને કીધું કે સામે આંબાવાડિયું છે, એ આંબાવાડિયામાં તમે જાઓ અને આંબાવાડિયામાં જઈને આ થેલો ભરી લાવો. આપણે દરેકે આંબાવાડિયું જોયું છે, આંબા જોયા છે, આપણે દરેક ખેડૂતના પરિવારમાંથી આવેલા છે. કેરી આપણને સૌને પ્રિય છે. એ 3 જણને જયારે થેલા મળ્યા રાજા તરફથી અને આંબાવાડિયામાં જાય છે, તો એક જણાએ સારી સારી કેરીઓ ભરી. સારી સારી કેરીઓમાં ઉપર જઈને પણ લાયો, નીચેથી પણ લાયો, પણ એને સારી સારી વિનેલી કેરીઓ ભરી. એનું કારણ કે આખું આંબાવાડિયું હતું અને એને આંબાવાડિયામાંથી સારામાં સારી કેરીઓ ભરી લીધી. ત્યાર પછી જે બીજો હતો, એ બીજાએ નીચે પડેલી કેરીઓ, એમાં કદાચ થોડી ઘણી કોવેલી પણ હોય, પાકી પણ હોય, એ એને ભરી લીધી. અને જે ત્રીજો હતો એ થોડો આળસુ હતો, અને એને શું કર્યું તો કે છે એને એ જ આંબાઓના ઝાડની નીચે જે પાંદડા હતા ને જે કોયલી કેરી હતી કે જે એના હાથમાં આવ્યું, એને ફટાક દઈને આમ કોથળો લીધો અને આમ બધું એક સાથે નહીં, આપણે ગામડામાં પેલા ભરી દેતા હતા કે બધું ભરી દઈએ, એમ કરીને બધું એને ભરી દીધું. 3 થેલા ભરાયા છે. એકનો થેલો સારામાં સારી કેરીઓથી ભરાયો, બીજાનો થેલો નીચે પડેલી કેરીઓથી ભરાયો, અને ત્રીજાનો થેલો પાંદડા અને કોયલી કેરીઓથી ભરાયો. 3 જણા રાજાની પાસે જઈને ઉભા રહે છે. રાજાએ કોઈની થેલીમાં શું છે જોયું નથી, એમને ઓબ્ઝર્વ નથી કર્યા. પછી 3 કહે છે કે હવે તમારે એક ટાપુ ઉપર જતા રહેવાનું છે. ટાપુ ઉપર તમને કશું જ મળે નહીં, તમારા થેલામાં જે છે એ થેલામાંથી તમારે જીવવાનું છે. 3 જણ ટાપુ ઉપર ગયા. જેના થેલામાં સારામાં સારી કેરીઓ હતી એ તો શાંતિથી રોજ થોડી કેરી ખાઈને લાંબુ જીવ્યો. જેના થેલામાં પેલી કોવેલી કેરીઓની નીચે લો હેંગિંગ ફ્રૂટ્સ હતા, નીચે પડેલી વસ્તુઓ હતી, એ પણ થોડું જીવ્યો અને પછી મરી ગયો. અને જેના થેલામાં ખાલી પાંદડા હતા, બધું આમ સમેટીને જે લઈ લીધું હતું, એ લાંબુ જીવી ન શક્યો. સંતો, અધ્યાત્મમાં પણ આ જ છે. મોટા ભાગે જ્યારે આપણે કોઈ પણ વસ્તુથી એટ્રેક્ટ થઈ જઈએ છીએ ને, અને દેખાદેખી કરીને એકબીજાને જોઈને એકબીજાને સમજ્યા વગર, કોઈને પૂરેપૂરું ઓળખ્યા વગર પહોંચી જઈએ છીએ, આપણી પોતાની ઓળખ ગુમાવી દઈએ છીએ. એ પેલો જે ત્રીજો છે ને એના જેવું થાય, બધું સપાટીને આવી ગયું. પ્રયત્ન કરવાની તૈયારી ના હોય તો લો હેંગિંગ ફ્રૂટ, કોયલા ફળ તમારા થેલામાં પણ આવી શકે. અને જે પેલું સારું વીણવાનો થેલો જો ભરવો હોય તો મહેનત કરવી પડે. અને એના માટે જ ઉદિત ધર્મ ઉદાતનો, એના માટે જ આ ભક્ત મિલન. આ ભક્ત મિલન અંધશ્રદ્ધાને પોષવા માટે નથી, કે જેને આપણે કહીએ છીએ કે આપણે કોઈ પણ જાતનું આંધળું અનુકરણ કરવા માટે નથી. આ એક સુંદર મંચની રચના કરવામાં આવી છે, એની પાછળનો સુંદર હેતુ છે સંતો. અને એ આપણને જેમ જેમ એની અંદર આપણે ઊંડા જઈએ છીએ તેમ તેમ આપણને ખબર પડે છે. તો આ ચેપ્ટર તો જો આપણે આવતા વખતે પણ વાત કરવાના છે. ઘણા બધા મુદ્દાઓ છે. મેં ઓલરેડી અત્યારે તો 7 થી 8
લખેલા છે એમાંથી તો જો એકને પણ ટચ નથી કર્યો. એટલા સરસ મુદ્દાઓ છે આ ચેપ્ટરની અંદર અને આપણે એને લેવાના છે સંતો. આવતા વખતે આ ચેપ્ટર ચાલુ રહેશે. વન્સ અગેન ઓપન માઇક, તમારા પોતાના ઓપિનિયન લઈને આવો, આની અંદર વાંચન કરીને આવો, ચિંતન કરીને આવો, તમારી જાતને ઓળખો, સ્વને ઓળખો, સત્યને ઓળખો, તમારા પોતાના રસ્તાનું અનુસરણ કરો. બીજાનું અનુસરણ કરવાની તમારે કોઈ જરૂર નથી. તમે આગવા છો, ભગવાને તમને આગવા બનાવ્યા છે. અને આ ચેપ્ટરની અંદર જે મોક્ષ છે ને, એ મોક્ષની પાછળ જે અત્યારે આખી દુનિયા પડી રહી છે, એ મોક્ષના સિદ્ધાંતની અંદર આપણા હીરો સિદ્ધાર્થે કાનું પાડી દીધું છે. અને કાનું પાડીને એમણે ગૌતમ બુદ્ધને સવાલ કરેલો છે કે તમારો જે મોક્ષનો સિદ્ધાંત છે ને એ જ ખોટો છે. એને જે સુંદર રીતે સંવાદો કર્યા છે, તો ઘણી બધી ચર્ચાઓ કરવાની છે સંતો. તો આપણે ચોક્કસ કરતા રહીશું. આવતા રહેજો, જોડાતા રહેજો, ચિંતન કરતા રહેજો. આટલો સુંદર સંવાદ કર્યો છે, એની ઉપર આપણે જો કોઈ પટ ચડાવવાનો હોય તો આપણે વિનંતીના પદનો જ પટ ચડી શકે. આવો સંતો એ પદ લઈએ અને આજના ભક્ત મિલનને આપણે વિરામ આપીશું. સ્વામી કૃપા કરો અતિ ઘની, સ્વામી રે મારા સ્વામી કૃપા કરો અતિ ઘની. ભાજો અનેક વિચાર, અચલ ભક્તિ દેતા હેરી. જે છે મુક્તિ ભંડાર, પાયે લાગી કરું વિનંતી. સ્વામી કૃપા કરો અતિ ઘની, સ્વામી રે મારા સ્વામી કૃપા કરો અતિ ઘની. બાજો અનેક વિચાર, અચલ ભક્તિ દેતા હેરી. જે છે મુક્તિ ભંડાર, પાયે લાગી કરું વિનંતી. સર્વે સંતો ભક્તોને ભક્ત મિલનના રામ કબીર. રામ કબીર. સર્વે સંતોને રામ કબીર. રામ કબીર. રામ કબીર. રામ કબીર.